जय आदिवासी मित्रों, आप सौनु अपनी चैनल पर स्वागत छे। मित्रों, आज हूँ तमने एक स्थल की मुलाकात करावी से, एक होटल के ज्यां तमने परंपरागत आदिवासी वानगीओ मळशे अने जे संचालक छे एमनी साथे पण आपणे मुलाकात करीशुं। परंतु पहला आपणे आ जे होटल छे एने जे शणगारवामां आवी छे ते हूँ तमने थोड़ू बताई दऊं। मित्रों, जो तमारे आ रस्ते कोई वार जवानु थाय एटले के मांडवी थी जंखाव जता हो का तो जंखाव थी मांडवी पर आवता हो तो आ स्थल की मुलाकात अवश्य लेजो। कारण के अहीं तमने फक्त होटल नहीं परंतु अहीं जे रूम छे त्यां तमने आदिवासी क्रांतिकारीओ विशे पण जाणवा मळशे। तो चालो ए पण तमने हूँ बताई दऊं। जे मकान छे एनी दीवाल पर जोई शको छो क्रांतिवीर भीमानायक, राणी दुर्गावती, वीर टाटिया मामा, जीजाबाई जानकू भांगरे, झांसी राणी विनांगरा, जलकारीबाई देवी, पछी आपणा आदिवासी क्रांतिकारी धरतीआबा बिरसा मुंडा, दसरीबेन चौधरीनी माहिती पण तमने आपवामां आवी छे। साथे साथे अहीं जे आदिवासी वाजिंत्रो छे ते आदिवासी वाजिंत्रो पण तमने जोवा मळशे। तमे आ ढोबळुं जोई शको छो। अहीं तमामे तमाम क्रांतिकारी आपणा ऐतिहासिक आदिवासी युग पुरुष एटले के बंधारण सभामां जे आदिवासी नेवाज बन्या एवा जयपालसिंह मुंडानी तस्वीर पण तमे जोई शको छो। राणा पूंजा भील, क्रांतिकारी राघोजी भांगरे, पछी क्रांतिवीर खाज्या नाईक, जीजाबाई जानकू भांगरे, डॉक्टर बाबा साहेब आंबेडकर अने वीर एकलव्य, तमामनी तमामनो जे इतिहास छे ते पण तमने अहीं अवश्य जाणवा मळशे अने साथे साथे आदिवासी वाजिंत्रो पण तमने जोवा मळशे। मित्रों, हवे तमने हूँ होटल तरफ लई जाऊँ के त्या कया प्रकारे कई कई वानगीओ मळे छे अने कया दिवसे कई वानगी मळशे एनी पण माहिती लेशुं। तो हवे आपणे जईए बहार होटल तरफ। आ तमे सामे जोई शको छो ए होटलनो जे एंट्रन्स छे ते छे, अहींथी तमे अंदर प्रवेशी शको छो। बे एंट्रन्स छे, एक आ साइड पर छे अने एक आ साइड पर छे। तमे अहींथी अंदर आवशो एटले तमने तमारा डाबी बाजु आ होटल जोवा मळशे। होटलनું નામ છે કણી કંસરી, પરંપરાગત આદિવાસી વાનગી માટેનું સ્થળ। તો તમને અહીં આ પરંપરાગત આદિવાસી વાનગીઓ પણ મળશે અને હોટલને પણ ખૂબ સારી રીતે શણગારવામાં આવી છે। તમે જોઈ શકો છો કે હોટલની જે દિવાલો છે એ દિવાલ પર તમને વાલની પેઇન્ટિંગ જોવા મળશે, જે આદિવાસી સમાજની ખૂબ જ સારી ચિત્રકળા છે તે તમને જોવા મળશે। અને અહીં જે પેઇન્ટર છે એમનું પણ નામ લખ્યું છે, કાંતિલાલભાઈ, અને અહીં એમનો નંબર આપવામાં આવ્યો છે। જો તમારે પેઇન્ટિંગ કરાવવું હોય તો કાંતિલાલભાઈના આ નંબર પર તમે કોલ કરીને કહી શકો છો। આ હોટલની મુલાકાતે તમે આવો તો તમને અહીં જોવા મળશે કે જે આદિવાસી સંસ્કૃતિની જે પેઇન્ટિંગ છે, વાલની પેઇન્ટિંગ, એ દરેક દિવાલ પર અને ખૂબ જ સરસ રીતે એ પેઇન્ટ કરવામાં આવ્યું છે। અને અહીં હું તમને મેનુ પણ બતાવું કે મેનુમાં કઈ કઈ વાનગીઓ છે અને કઈ વાનગી ક્યારે મળશે તે। અહીં તમે કણી કંસરી હોટલનું જે મેનુ છે તે જોઈ શકો છો। દેશી રેગ્યુલર થાળી તમને 100 રૂપિયામાં મળશે। રોટલામાં તમને નાગલી, બાજરી, જુવાર, ચોખા એ તમામના રોટલા મળશે। ભાતમાં તમને લાલ ચોખા ખાવા મળશે, દેશી તુવેર અને અડદની દાળ હશે। શાક 2 જાતના મળશે, સાથે તમને સલાડ, પાપડ, ગોળ, લસણ ચટણી અને મરચા પણ મળશે। આ આખો મેનુ છે એટલે તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને વાંચી પણ શકો છો કઈ કઈ વાનગીઓ તમને મળશે। અને એક ખાસ એક કે સ્પેશિયલ થાળી જેની કિંમત 150 રૂપિયા છે, તેમાં તમને ઢેકડા, 2 શાક, જાળી દાળ, લાલ ભાત, સલાડ, પાપડ, છાશ, લસણ ચટણી અને મીઠાઈ પણ આપવામાં આવશે। હવે મિત્રો, હોટલના જે સંચાલક છે એમની જોડે થોડી વાતો કરીએ જેથી કારણે આપણને થોડી આ હોટલ વિશે વધુ માહિતી મળે। તો એમની સાથે એક મુલાકાતમાં થોડી ઘણી જે વાતચીત થાય તે આપણે કરીશું। તો વિડીયોના અંત સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર પણ કરી લેજો। મિત્રો, આપણી સાથે આજે હોટલ છે એમના સંચાલક છે, તો સૌથી પહેલા આપણે એમનો પરિચય લઈએ કે તેઓનું નામ શું છે અને તેઓ કઈ રીતે સંચાલન કરે છે। તો સૌથી પહેલા તમારું નામ જણાવશો આપ સૌને? આપતી જય આદિવાસી, મારું નામ સંદીપભાઈ વસાવા, હું સાગબારા રહેવાસી છું। સાગબારામાં નવા ગામ જાવલી કરી ગામો છે ત્યાંથી રહેવાનું છું મારું, અને હું અહીંયા જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં અમે હોસ્ટેલ ચલાવે ત્યાં વાલી
नहीं हो गरीब छोकरा भणता भणवा मागता होने अमे नॉन ग्रेंटेड होस्टेल चलावे एम सक्षम पैराओ से जे वाली से पैया भरी सके एवं हो तो इन्हें पैया भरावे नहीं भरी सके घना छोकरा एवं सागबारा निजर उच्छल छोकरा त्या होस्टेल पर रहता है अने ए होस्टेल चलावा ने केवी रीते एवं अमारो संचालक प्रिंसिपल साहेब गिरीशभाई चौधरी अने आ बधाए विचार कर्यो के होस्टेल अपने हजू पैराओ राखी सके अपने दत्तक ले गरीब छोकराओने एने भणावे तो एने केवी रीते चलावे तो आ विचार कर्यो अने अहीं सटवाओ सामाजिक सत्रानु एक जमीन छे सामाजिक लेवल पर काम करे एना माटे तो अहीं एक नाहरी अपने आदिवासी जमवानु ट्रेडिशनल आदिवासी जमवानु डेवलप करवा हारो एक उद्देश्य थी अने बीजो एनो उद्देश्य के अपने वधारामां वधारो कोयराओ त्यां भणी सके रही सके जमी सके होस्टेल में रहे एवं उद्देश्य थी आ चालू करे एमांथी कंई बेनिफिट मळे तो अपने होस्टेल में नाखीए अने कोयराओने भणवानु मदद करिए एवं करीने आज अमरु साहेब बधा आ लोकोए आयोजन करेलुं छे एमां अमे कारागीर तरीके छूं अने होस्टेल में गृहपति तरीके भी नौकरी करूँ અને એ અમે સહકારથી અમે આ લઈ ચાલતા છે. મિત્રો, આ તમે સંદીપભાઈ જોડે વાત કરી તો એમણે તમને કહ્યું કે આ જે હોટલ ખોલવાનું ઉદ્દેશ છે તે ખૂબ જ પવિત્ર છે, કારણ કે આજે આનાથી જે આર્થિક રીતે આપણા જે સમાજના બાળકો છે જે ફી ભરવા માટે સક્ષમ નથી કે જેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે તો તેઓ આગળ આવી શકે, તેમને આપણે હોસ્ટેલમાં તેમનો ખર્ચ ઉપાડી શકાય એ હેતુથી આ હોટલ જે સંચાલક છે એમના દ્વારા કરવામાં આવી છે. તો આ જે સંચાલકો છે, જે શાળાના પ્રિન્સિપલ છે, એમનો આપણે ધન્યવાદ માનવો જોઈએ કે આ રીતનું એક ક્ષેત્ર ઉભું કર્યું કે જેના થકી આપણા આદિવાસી સમાજના બાળકો આગળ આવી શકે અને એમને મદદ થઈ શકે. તો સંદીપભાઈ, આ જે હોટલ છે તો તે સખી મંડળ ચલાવે છે કે કોઈ ટ્રસ્ટ ચલાવે છે કે કઈ કઈ પ્રકાર આનું સંચાલન થાય? સખી મંડળ આમાં 5-6 બહેનો એમાં જોડાયેલી છે અને આ લોકો એનો જે આ બધા જોડાયેલા છે આ લોકો સર્વિસ કરતા છે, પણ એનાથી આ લોકો કે ભાઈ સખી મંડળ આપણે ચાલુ કરીએ અને એવું કંઈક થોડુંક નવું પરિવર્તન સમાજનું જે જમવાનું આ બી એક આપણે ડેવલપ કરી શકીએ અને એના હાથે હાથે આ પોયરાઓની વ્યવસ્થા થઈ જાય એવી રીતે લોકો મેનેજમેન્ટ કરેલું છે. આ સમાજને આર્થિક રીતે મદદ કરવા માટે સખી મંડળો પણ આગળ આવી રહી છે અને તમે ઠેર ઠેર જોઈ શકો છો કે ઘણી જગ્યાએ એવું છે કે સખી મંડળો આજે પોતે હોટલો ચલાવતી થઈ ગઈ છે. તો આ હોટલ વિશે જાણીએ કે સંદીપભાઈ, આ જે હોટલ છે કેટલા સમય ચાલુ થાય છે અને કેટલા સમય સુધી ચાલે છે? એમ તો જમવાનું 10:30-11 વાગ્યાથી જમવાનું ચાલુ થઈ જાય તો રાત્રે 10:30 વાગ્યા સુધી ચાલે છે. અને એમાં રોટલા જે પસંદ કરે તે રોટલા આપે, અડદની દાળ, તુવેરની દાળ જે દેશી આપણે જમવાનું છે તે મળે. અને આ જો બી રસોઈ બને એ કાદવના વાસણોમાં બને જે આદિવાસીઓના પરંપરાગત વાસણો કહેવાય અને જે અનેક ગુણોથી ભરપૂર છે એવા જે આપણા માટીના વાસણો છે એમાં જ ખાવાનું બને છે. બીજું કે સંદીપભાઈ, આ જે અહીં હોસ્ટેલ છે તો એ હોસ્ટેલનું સંચાલન કોણ કરે છે, કઈ સંસ્થા દ્વારા થાય છે? એનું જે કોયલા બાબા સંઘ છે એ આપણા આજો અશોકભાઈ ચૌધરી વેડશીના અને સામાજિક કાર્યકર્તા ચલાવતા છે. જેમ કે આદિવાસી એકતા પરિષદ આખા દેશમાં ચાલે અને વિશ્વમાં બી, તો કંઈક કાર્યકર્તા બીજા સ્ટેટ આવે અને અહીંયા રહે એટલા માટે આને સંકુલ બનાવ્યો. એ આપણે સામાજિક લેવલ પર કંઈ મિટિંગ હોય કે કંઈ મહેમાન આવે એ રોકાય બીજા સ્ટેટનું, એનું વ્યવસ્થા બી પૂરી પડે એવું બી એક ઉદ્દેશ છે. કે આપણા જે સમાજના જે બીજા રાજ્યોના કે બીજા દેશમાંથી જે લોકો આવે એ લોકોને પણ રહેવાની સગવડ મળી રહે અને એ લોકોને પણ અહીં સુવિધા મળી રહે એ પણ એક ઉદ્દેશ્ય છે આ એક જે સંસ્થા છે તે ચલાવવાનું. બીજું કે ખાસ વાનગી અહીંની જે ઢેકડા ને એ છે તો તેના માટે કયા દિવસે મળે છે અને જો એને આપણને જોઈતું હોય કે કોઈ દિવસે આવવાનું થતું હોય આખું ફેમિલી
જમવાનું પ્લાનિંગ હોય તો એના માટે શું સુવિધા કરવામાં આવી છે? ઓર્ડર કરે તો બીજા દિવસે બી ઢેકડા બનાવી આપે કે ભાઈ બે કલાક પહેલા અમે એટલા જણાવાના છે, 8 જણ જવાના છે કે 10 જણ, તો અમને ઢેકડા જોઈએ આજે તો અમે ઢેકડા બનાવી આપતા છે. પણ રેગ્યુલર રવિવારે જે છે, રવિવારે તમને 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી આ કન્ટિન્યુ મળે કરે. એટલે મિત્રો, તમારે જો આદિવાસી વાનગીનો સ્વાદ ચાખવો હોય, ખાસ કરીને ઢેકડા, તો તમને રવિવારે તો મળશે જ, પણ કે કોઈક દિવસે તમારે આગળ જવાનું થાય અને તમારે ઈચ્છા હોય, કાં તો આગળથી પ્લાનિંગ હોય કે અમારે વિસ્તારમાં જવું છે અને આદિવાસી વાનગી ખાવી છે, તો તમે આગલે દિવસે પણ ઓર્ડર આપી શકો છો. અને જો તમારે અચાનક પ્લાનિંગ બને તો તમે 2 કલાક પહેલા પણ એમને ફોન કરીને જણાવી શકો છો. એમનો જે કોન્ટેક્ટ નંબર છે એ અમે તમને વિડીયોમાં જણાવી દઈશું, જેથી કરીને તમારે જ્યારે પણ આવવાનું થાય ત્યારે તમે ફોન કરીને ઓર્ડર કરી શકો. અને ખાસ હજુ પણ કહેવાનું કે જો ખરેખર તમે આ વિસ્તારમાંથી પસાર થતા હો તો આ જે સંસ્થા છે એને એકવાર મુલાકાત જરૂર લેજો, કારણ કે અહીંયા તમને આદિવાસી વાનગી સાથે સાથે જે આદિવાસી ક્રાંતિકારીઓ છે, જે મેં તમને અંદર પેલા રૂમ હોસ્ટેલમાં બતાવ્યા, તો તે ક્રાંતિકારીઓ વિશે પણ જાણવા મળશે. અને સાથે સાથે આ જે હોટલમાં જે પેઇન્ટિંગ હોટલને જે શણગારવામાં આવી છે એની જે ખૂબસૂરતી છે તે પણ તમને નિહાળવામાં આવશે. તો મિત્રો, બીજી માહિતી સાથે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને આ હોટલ ખોલવાનો ઉદ્દેશ્ય ખૂબ જ પવિત્ર છે કે આદિવાસી જે બાળકો આર્થિક રીતે સક્ષમ નથી એમને આર્થિક મદદ મળી રહે અને તેમને ભણવામાં પણ આગળ વધારી શકાય એવો તમામ સંચાલકોનો પ્રયાસ છે. તો આ હોટલમાં પણ આપણે સહભાગી બનીશું અને તમે પણ આ પવિત્ર કાર્યમાં સહભાગી બનો એવી આશા સાથે આપ સૌને જય આદિવાસી, જય જોહાર. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને વધુ ને વધુ લોકોને આ માહિતી મળે, આ હોટલ વિશે જાણતા થાય અને વધુ ને વધુ લોકો આ જે હોટલ છે જ્યાં આદિવાસી વાનગી મળે છે તેની મુલાકાત લે. તો આપ સૌને મારા જય આદિવાસી.